કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું મયુર લિંબાચિયા અને તમે જોઈ રહ્યા છો ફિઝિક્સ બાય મયુર લિંબાચિયા. તો ચલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ આજનો આ વિડીયો, જેમાં આપણે ધોરણ 12 સાયન્સ પ્રકરણ નંબર 2 માં ટોપિક નંબર 2.6.1 વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન વચ્ચેનો સંબંધ જોઈશું. વિદ્યાર્થી મિત્રો, વિદ્યુત ક્ષેત્ર E અને વિદ્યુત સ્થિતિમાન V વચ્ચેના સંબંધને મેળવવા માટે આપણે અહીં એક બિંદુવત ધન વિદ્યુત ભાર કેપિટલ Q લઈશું. આપણે જાણીએ છીએ કે ધન વિદ્યુત ભારની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ત્રિજ્યાવર્તી દિશામાં બહારની તરફ હોય. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો મેં કેપિટલ Q દ્વારા જે વિદ્યુત ક્ષેત્ર મળે છે તેની મેં અહીંયા વિદ્યુત ક્ષેત્ર રેખા દોરેલી છે. હવે આ કેપિટલ Q ધન વિદ્યુત ભારથી R અંતરે જો મારે કોઈ સમસ્થિતિમાન પૃષ્ઠ દોરવું હોય તો આ સમસ્થિતિમાન પૃષ્ઠ ઉપરનો વિદ્યુત સ્થિતિમાન, જેને આપણે VA કહીશું, તે લખી શકાય V બરાબર KQ બાય R વડે. તો આનો વિદ્યાર્થી મિત્રો વિદ્યુત સ્થિતિમાન આપણે V તરીકે લખીએ છીએ. હવે જેમ જેમ આપણે સ્ત્રોત વિદ્યુત ભારથી દૂર જઈશું તેમ તેમ અંતર વધવાના કારણે વિદ્યુત સ્થિતિમાન ઘટતું જાય, ઓછું થતું જાય. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે ડેલ્ટા R જેટલા અંતરે DR, જેને આપણે DR લખીશું, DR જેટલા અંતરે એક બીજું સમસ્થિતિમાન પૃષ્ઠ B લીધેલું છે. હવે જો આપણે સમસ્થિતિમાન પૃષ્ઠ ઉપરનો વિદ્યુત ભાર VB લખવો હોય તો મેં તમને કહ્યું એ પ્રમાણે અંતર જેમ વધે તેમ વિદ્યુત સ્થિતિમાન ઘટે. તો વિદ્યુત સ્થિતિમાન સમસ્થિતિમાન પૃષ્ઠ B ઉપરનો વિદ્યુત સ્થિતિમાન લખવો હોય તો લખી શકીએ V માઇનસ DV. ઓકે, થોડો શું થશે? ઓછો થઈ જશે. તો હવે વિદ્યાર્થી મિત્રો આ સમસ્થિતિમાન પૃષ્ઠ B ઉપરથી હું એક એકમ ધન વિદ્યુત ભાર પૃષ્ઠ A ઉપર લઈ જઉં છું. બરાબર? મેં શું કર્યું? એક એકમ ધન વિદ્યુત ભાર સ્મોલ q સમસ્થિતિમાન પૃષ્ઠ B ઉપરથી એ ઉપર મારે લઈ જવો છે. તો મારે વિદ્યાર્થી મિત્રો કાર્ય કરવું પડે, અને આ કાર્ય કોના વિરુદ્ધમાં કરવું પડશે? આ વિદ્યુત ક્ષેત્રના વિરુદ્ધમાં કરવું પડે. તો જો મારે B થી A સુધી વિદ્યુત ભારને લઈ જવો હોય તો કરવું પડતું કાર્ય હું લખી શકું WBA બરાબર, આપણે કાર્યનું સૂત્ર જાણીએ છીએ, બળ ગુણ્યા સ્થાનાંતર. તો F ડોટ DR લખી શકીએ. હવે આ જો ડોટ પ્રોડક્ટ કાઢી નાખું તો શું લખી શકાય? WBA બરાબર F DR cos થીટા. તો તમે જુઓ બળ કયું છે? તો વિદ્યુત ક્ષેત્ર E દ્વારા લાગતું બળ. વિદ્યુત ક્ષેત્ર E નું સૂત્ર શું છે? E ઇઝ ઇક્વલ ટુ F બાય Q. તો આની પરથી F શું લખી શકું? QE. હવે Q તો કેટલો છે? Q તો આપણો 1 કુલમ છે. તો અહીંયા આપણે લખી શકીએ F ઇઝ ઇક્વલ ટુ E. શું લખી શકાય? F ઇઝ ઇક્વલ ટુ E. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો F ની જગ્યાએ આપણે શું લખી શકીએ? E લખી શકીએ. તો ધેરફોર WBA બરાબર EDR cos થીટા. હવે આપણે આ થીટા શોધવાનો છે. તો તમે જુઓ વિદ્યુત ક્ષેત્ર આ તરફ છે અને આપણે કાર્ય આ તરફ કરીએ છીએ. કેટલું કાર્ય કરીએ છીએ? ડેલ્ટા R અંતર સુધી. તો આ બંને વચ્ચેનો જે ખૂણો થશે એ થશે વિદ્યાર્થી મિત્રો થીટા 180 જેટલો. તો અહીંયા લખી શકીએ ધેરફોર થીટા 180. તો આપણું કાર્ય શું થશે? WBA બરાબર EDR cos 180 ડિગ્રી. તો ધેરફોર કાર્ય WBA બરાબર માઇનસ EDR. આને આપણે આપી દઈએ સમીકરણ નંબર 1. ઓકે, ચલો. હવે વિદ્યાર્થી મિત્રો સમસ્થિતિમાન પૃષ્ઠ B નું વિદ્યુત સ્થિતિમાન છે V માઇનસ DV અને સમસ્થિતિમાન પૃષ્ઠ A નું વિદ્યુત સ્થિતિમાન છે V. અને આપણે B થી A તરફ એકમ ધન વિદ્યુત ભાર જે સ્મોલ q તરીકે આપણે લખેલો છે તેને આપણે લઈ જઈએ છીએ. તો અહીંયા બે સમસ્થિતિમાન પૃષ્ઠો વચ્ચેનું વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મારે લખવો હોય તો હું કંઈક આ રીતે લખી શકું. ધેરફોર VA માઇનસ VB. હંમેશા યાદ રાખો અંતિમ માઇનસ પ્રારંભિક. તો જુઓ
ક્યાંથી ક્યાં લઈ જઈએ છીએ? બી થી એ તરફ લઈ જઈએ છીએ, તો અંતિમ વીએ થશે માઇનસ પ્રારંભિક વીબી થશે. તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વીએ માઇનસ વીબી થાય. અને આ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કોના જેટલો થાય? તો આપણે કરેલા કાર્ય WBA ભાગ્યા ક્યુ. હવે ક્યુ તો શું છે? ક્યુ તો વિદ્યાર્થી મિત્રો આપણે 1 કુલમ લીધેલો છે, તો ક્યુ બરાબર અહીંયા આ સમીકરણમાં 1 મૂકી દઈએ તો આપણે લખી શકીએ ધેરફોર VA માઇનસ VB ઇઝ ઇક્વલ ટુ WBA. હવે આપણે શું કરવાનું છે? VA ની કિંમત મૂકીશું, VB ની કિંમત મૂકીશું અને સમીકરણ 1 માંથી WBA ની કિંમત મૂકીશું. તો જુઓ ધેરફોર VA કેટલા છે? V. VB કેટલા છે? V માઇનસ DV. અને WBA ની કિંમત સમીકરણ 1 માં કેટલી છે? માઇનસ EDR જેટલી. તો સાદુરૂપ આપીએ તો શું થશે? V માઇનસ DV વત્તા DV બરાબર માઇનસ EDR. તો તમે જુઓ આ V અને આ V નીકળી જશે. તો ધેરફોર E ને સૂત્રનો કરતા બનાવીએ તો શું લખી શકાય? માઇનસ DV ભાગ્યા DR. તો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે તમને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બરાબર V વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અને વિદ્યુત ક્ષેત્ર E વચ્ચેનો તમને સંબંધ મળી ગયો છે. તો આ છે E અને V વચ્ચેનો સંબંધ. વિદ્યાર્થી મિત્રો થિયરી ખૂબ જ સરળ છે. ફક્ત તમારે સમસ્થિતિમાન પૃષ્ઠનો ઉપયોગ કરવાનો હતો અને મેં તમને જે પ્રમાણે શીખવ્યું એ પ્રમાણે જો તમે કરશો તો તમને સરળતાથી આ બંને વચ્ચેનો સંબંધ મળી જશે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય, મારી ટીચિંગ મેથડ સમજાઈ હોય અને હું જે તમને એક્સપ્લેન કરું છું એ તમને પસંદ આવતું હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોન પણ દબાવો અને વિડીયોને જરૂરથી લાઇક કરો. તમને કોઈ મૂંઝવણ હોય, કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શનમાં લખી શકો છો, હું એનો જવાબ આપીશ. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. ત્યાં સુધી બધા વિદ્યાર્થી મિત્રોને થેન્ક્સ ફોર વોચિંગ. બાય.